હલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે વેજીટેબલથી ભરપૂર એવી હેલ્ધી અને સ્વાદિષ્ટ વઘારેલી ખીચડી. તો ચાલો આપણે બનાવીએ વઘારેલી ખીચડી. તો સૌ પહેલાં કુકરને ગેસ ઉપર ગરમ કરવા મૂક્યું. કુકર ગરમ થઈ ગયા પછી તેમાં 2 ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. પછી 1 ચમચી જીરું એડ કરીશું. તેમાં 2 નાના ટુકડા તજના અને 5 લવિંગ એડ કરીશું. એમાં મીઠાના લીમડાના પાન એડ કરીશું. પછી થોડી હિંગ નાખીશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. પછી એમાં 1 બાઉલ જેટલી સમારેલી ડુંગળી નાખીશું. આ બધું મિક્સ કરીને હલાવી દઈશું. પછી એમાં થોડા સિંગદાણા એડ કરીશું. પછી 1 બાઉલ બટાકા સમારેલા એડ કરીશું. પછી 1 બાઉલ લીલા લીલવા એડ કરીશું. એમાં 1 બાઉલ લીલા વટાણા એડ કરીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી એમાં 1 બાઉલ જેટલા ટામેટા સમારીને નાખીશું. પછી એમાં 2 ચમચી કાશ્મીરી મરચું નાખીશું. એક ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો નાખીશું. પછી બધા મસાલા સાથે હલાવી દઈશું. પછી 1 ચમચી ખાંડ નાખીશું. પછી બરોબર હલાવી દઈશું, જેથી કરીને શાકભાજી સાથે બધા મસાલા મિક્સ થઈ જાય. અહીં મેં 2 વાટકી દેરાદૂન બાસમતી ચોખા લીધા છે અને 1 વાટકી દાળ લીધી છે. જો તમારે બાસમતીના ચોખાની જગ્યાએ કોઈ બી ચોખા પણ તમે લઈ શકો છો. પછી તેને બરોબર હલાવી દેવાનું, જેથી કરીને કુકરમાં નીચે ચોંટે નહીં. પછી તેમાં લીલી તાજી કોથમીર એડ કરીશું. કોથમીર ખીચડીમાં ચડતી વખતે એટલા માટે નાખવાની કે ખીચડીનો સ્વાદ અને સોડમ સારો આવે. પછી તેને બરોબર હલાવી દઈશું. હવે ખીચડીને ચડવા માટે આપણે 4 ગ્લાસ પાણી ઉમેરીશું. પછી તેને બરોબર હલાવીને તેની ઉપર 1 ચમચી ઘી વેડીશું. ઘી નાખવાથી ખીચડી એકદમ છૂટી બને અને ખાવામાં સ્વાદિષ્ટ લાગે.
પછી તેને ચડવા માટે ઢાંકણ ઢાંકીને 4 સીટી વગાડી લઈશું। 4 સીટી વાગ્યા પછી કુકરને ઠંડુ પડવા દઈશું। કુકર ઠંડુ પડી ગયા પછી આપણે ખોલીને જોઈશું તો જુઓ આપણી મસાલેદાર વઘારેલી ખીચડી કેવી સરસ તૈયાર થઈ ગઈ છે। તો આપણે ગરમા ગરમ વઘારેલી ખીચડી ખાવા માટે રેડી થઈ ગઈ છે। વઘારેલી ખીચડી સાથે દહીં, આથેલા મરચાં, અથાણું, પાપડ કે ભાખરી સાથે ખાઈ શકીએ છીએ। જો તમને મારી આ વઘારેલી ખીચડીની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। જય શ્રી કૃષ્ણ।